નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ જ્ઞાન સાગરમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6ની જે એકમ કસોટી ધોરણ 6 વિષય ગણિત જેનો ભાગ બીજો છે એ આપણે જોવાનો છે, જે તારીખ 7/1/2023ના રોજ લેવાયેલી છે. તેના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈશું, જે ઓરિજિનલ છે, જેમાંથી આપણે 25 ગુણ મેળવી શકાય. તો ચાલો જોઈએ એકમ કસોટી ધોરણ 6 વિષય ગણિત જે 7/1/2023ના રોજ લેવામાં આવે છે તેનો ભાગ બીજો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈએ છીએ પ્રશ્ન બેંક. વિષય છે ધોરણ છે 6, વિષય છે ગણિત અને તારીખ છે 7/1/2023, જેનો બીજો ભાગ છે. પહેલો ભાગ છે એ તમને અહીંયા ઉપર આઈ બટનમાં મળી જશે, તો પહેલો ભાગ પણ આપ ત્યાંથી જોઈ શકો છો. તો ચાલો જોઈએ પ્રશ્ન પહેલો. નીચેની સંખ્યાઓનું સંખ્યા રેખામાં રૂપાંતરિત કરો. તો અહીંયા પ્રશ્ન છે અને એના જવાબ આપણે નીચે આપેલા છે, જે આપણે સોલ્વ કરીએ પહેલા. તો પહેલી સંખ્યા રેખા હતી કે 1.9 અને 4.6 છે એ સંખ્યા રેખા ઉપર બનાવવાના હતા. તો અહીંયા આપણે સંખ્યા રેખા બનાવેલી છે એ રીતના બનાવીશું કે 1 પોઈન્ટ એટલે કે 2.9 છે એ અહીંયા દર્શાવીશું અને 4.6 છે એ અહીંયા દર્શાવીશું સમય રેખા ઉપર. બીજી સમય રેખા જોઈએ તો 3.2 અને 1.8ની છે. તો પહેલા તો અહીંયા 0 થી 4 સુધીની સમય રેખા દોરીશું અને પછી 1.8 છે એ અહીંયા અને 3.2 છે એ અહીંયા આપણે નિર્દેશ કરીશું. આગળ ત્રીજું જોઈએ તો 5.7 અને 6.4 દર્શાવવાના છે. તો એ આપણે પહેલા તો 0 થી 7 સુધીની સમય રેખા બનાવીશું અને પછી 5.7 જે છે એ અહીંયા અને 6.4 છે એ અહીંયા દર્શાવીશું. આગળ જોઈએ તો 4.3 અને 7.8 દર્શાવવાના છે. તો પહેલા તો આ રીતના આપણે બનાવીશું રેખા અને પછી એને દર્શાવીશું આ રીતે 7.3 અહીંયા અને 7.8 અહીંયા. આગળ જોઈએ ચોથું તો 0.6 અને 0.8 એ બંને આપણે દર્શાવવાના છે. તો એ આપણે જોઈએ તો સંખ્યા રેખામાં ક્યાં દર્શાવીશું. તો પહેલા તો 0 થી 2 સુધીની સંખ્યા રેખા બનાવીશું અને એમાં 0.6 એ અહીંયા અને 0.8 એની બાજુમાં જ, એટલે કે 1 મૂકી અને પછી આવે છે, એટલે અહીંયા થોડુંક ખીચડા જેવું લાગશે. 0.6 પછી 1 મૂકી અને 0.8 આ રીતના આપણે એનો જવાબ લખીશું. છઠ્ઠું જોઈએ તો 1.3 અને 2.7ની સંખ્યા રેખા બનાવવાની છે. તો પહેલા 0 થી 3 સુધીની સંખ્યા રેખા બનાવવાની છે અને એમાં 1.3 અહીંયા બતાવીશું અને 2.7 અહીંયા બતાવીશું. આગળ જોઈએ સાતમું તો 3.9 અને 4.2 એ સંખ્યા રેખા ઉપર બતાવવાનું છે. તો પહેલા તો 0 થી 5 સુધીની સંખ્યા રેખા બનાવવાની રહેશે, પછી 3.9 અહીંયા અને 4.2 અહીંયા દર્શાવીશું. આગળ જોઈએ આઠમું તો 0.5 અને 0.9, તો માત્ર 0 થી 3 સુધીની સંખ્યા રેખા બનાવવાની થશે અને એ સંખ્યા રેખા છે એ આ રીતે 0.5 અહીંયા અને 0.9 અહીંયા દર્શાવવાનું રહેશે. આગળ નવમું જોઈએ તો 3.6 અને 4 સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે. તો પહેલા તો 0 થી 4 સુધીની સંખ્યા રેખા બનાવવાની રહેશે, પછી એમાં 3.6 છે એને અહીંયા આપણે દર્શાવીશું અને 4 છે એ અહીંયા. અને છેલ્લું જોઈએ તો 1.9 અને 3.1 છે એની સંખ્યા રેખા ઉપર નિર્દેશ કરવાના છે, બતાવવાના છે. તો આપણે 0 થી 4 સુધીની પહેલા તો સંખ્યા રેખા બનાવીશું અને એમાં આપણે 1.9 છે એ અહીંયા બતાવીશું અને 3.1 છે એ અહીંયા બતાવીશું. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે પહેલો પ્રશ્ન તમને આસાનીથી સમજાઈ ગયો હશે. હવે જોઈએ પ્રશ્ન 1b. તો પ્રશ્ન 1b જોઈએ તો નીચેનામાંથી કઈ સંખ્યા મોટી છે તે આપણે જણાવવાનું છે. તો બે સંખ્યાઓ આપેલી છે, એમાંથી આપણે નક્કી કરવાનું છે કે કઈ સંખ્યા છે એ મોટી છે. તો અહીંયા પહેલા આપ્યું છે 1.3 કે 1.30. તો આ બંને સંખ્યા છે ને એ સમાન આવશે, એનો જવાબ સમાન છે. બીજું જોઈએ તો 0.4 અને 0.44, તો આમાં મોટી સંખ્યા તરીકે 0.44 આવશે. ત્રીજું જોઈએ તો 3.3 કે 3.03, તો આમાં 3.3 મોટી સંખ્યા થશે. ચારમાં જોઈએ તો 0.088 કે 0.99, તો આપણે 0.99 છે એ મોટી સંખ્યામાં ગણીશું. પછી 5 છે એમાં 4 કે 0.9, તો એમાં મોટી સંખ્યા આવશે 4. છઠ્ઠામાં જોઈએ તો 1.32 કે 1.3, આમાંથી 1.32 છે એ મોટા ગણશું. સાતમામાં 0.6 મોટા ગણીશું. આઠમામાં 0.09
અને 9માં આવશે 1.590 એટલે કે 1.590 એ મોટા ગણીશું અને 10મું છે એમાં આપણે ગણીશું કે 0.06 એ મોટા રહેશે. તો અહીંયા આશા રાખું છું કે પ્રશ્ન 1બ પણ આપણે આસાનીથી સમજાઈ શક્યો હશે. હવે જોઈએ પ્રશ્ન 1ક. તો નીચેની સંખ્યાને દશાંશ સ્વરૂપે લખવાના છે. તો એના દશાંશ સ્વરૂપે જોઈએ તો પહેલાના જવાબ તરીકે દશાંશમાં 4.8 આ રીતે લખીશું. બીજું છે એમાં આવશે 354.1, ત્રીજામાં 4.2, ચોથાના જવાબમાં જોઈએ તો 9.9, પાંચમાના જવાબમાં 6.8 આ રીતના જવાબ આપણે લખી શકશું. આગળ જોઈએ તો પ્રશ્ન 2અ. નીચેના દરેકનો સરવાળો આપણે કરવાનો છે. તો એનો સરવાળો આપણે જોઈએ તો એના જવાબ જોઈએ તો કઈ રીતના લખીશું તો આ રીતે. તો કે પહેલાનો જવાબ છે એ આવશે 27.519, બીજાનો જવાબ જોઈએ તો 534.26, ત્રીજામાં આવશે 15.292, ચોથામાં આવશે 1.67 અને પાંચમામાં આવશે 25.53. આગળ જોઈએ હવે થોડું તો પ્રશ્ન 2બ. નીચેના દરેકની બાદબાકી કરવાની છે. તો એમાં બાદબાકીના જવાબો તરીકે આપણે જોઈએ તો પહેલાના જવાબમાં આવશે 2.86, બીજાના જવાબમાં આવશે 10.03, ત્રીજાના જવાબમાં આવશે 1.191, ચોથાના જવાબમાં 0.11 અને પાંચમાના જવાબમાં 5.51 આવશે. આ રીતે આપણે લખીશું. હવે આગળ જોઈએ તો પ્રશ્ન 3 છે કે નીચેના કોયડાનો ઉકેલ મેળવવાનો છે આપણે. તો એમાં જગ્યાના અભાવે થોડુંક આપણે મિક્સિંગમાં લાગશે, પણ થોડુંક શાંતિથી જોશો તો બધા જ પ્રશ્નો અને બધા જ કોયડા છે એના વ્યવસ્થિત આપણે ઉકેલ અહીંયા કાઢેલા છે. જોઈએ પહેલું, મમતાની માતાએ તેને ₹20.50 અને તેના પિતાએ તેને 35.90 આપ્યા હતા. તો મમતાના માતા પિતા મમતાને આપવામાં આવેલ કુલ રકમ કેટલી હશે? તો આ પહેલો દાખલો છે એને આપણે ગણતરી કરવી પડે. તો એ ગણતરી છે એ આપણે નીચે જગ્યા હોવાથી આપણે નીચે કરેલી છે. અહીંયા બાજુમાં જે જગ્યા છે એમાં કરેલી છે. તો એનો સરવાળો આ રીતના કરીશું કે ભાઈ 20.50 મમ્મીએ આપ્યા, 35.90 પિતાએ આપ્યા, તો ટોટલ એનું થશે 56.40. તો આ રીતની એની કુલ ગણતરી કરી શકાય. આગળ જોઈએ બીજો પ્રશ્ન. તો કે મોહિત 3 કિમી 45 મીટર સવારે અને 2 કિમી અને 7 મીટર સાંજે ચાલે છે. તો કુલ મોહિત કેટલું અંતર ચાલશે? તો એની ગણતરી છે એ આપણે નીચે અહીંયા બતાવેલી છે એ જોઈએ. તો બીજાનો જવાબ છે આપણે એ આ રીતના છે કે ભાઈ કિલોમીટર 3 અને મીટર 45 સવારે અને કિલોમીટર 2 અને 0.7 સાંજે ચાલે છે. તો કુલ 5 કિલોમીટર અને 52 મીટર કુલ અંતરી કાપશે. આગળ ત્રીજો પ્રશ્ન જોઈએ તો સુનિતા 4 કિલોગ્રામ અને 500 ગ્રામ બટેટા, 2 કિલોગ્રામ અને 700 ગ્રામ ટમેટા તથા 3 કિલોગ્રામ અને 650 ગ્રામ રીંગણા ખરીદે છે. તો સુનિતાએ ખરીદેલા શાકભાજીનું કુલ વજન કેટલું થશે? તો અહીંયા આપણે એનો કુલ વજનનો દાખલો વ્યવસ્થિત ગણીને આપેલો છે. જેમાં જોઈએ તો કિલોગ્રામ અને ગ્રામના અલગ અલગ આપણે કરીએ તો પહેલા છે 4 કિલો 500 ગ્રામ બટેટા છે, 2 કિલો 700 ગ્રામ ટમેટા છે, 3 કિલો 650 ગ્રામ રીંગણા છે. તો કુલ આનો આપણે સરવાળો કરીએ તો 10 કિલો 850 ગ્રામ કુલ વજન થશે. આગળ જોઈએ ચોથું. તો રૂબી પાસે 30 મીટર અને 10 સેમી લાંબુ કાપડ હતું. તેને પડદા બનાવવા માટે 27 મીટર અને 10 સેમી કાપડ કાપ્યું. તો તેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું? તો એનો જવાબ જોઈએ આપણે ચોથાનો. તો એ અહીંયા આપણે લખી શકશું. અહીંયા ફોટામાં તમે જોઈ શકો છો કોમેડી થઈ છે આપણી સાથે કે એક માખી બેઠી ગઈ છે, જેથી આપણે અહીંયા શું છે એ ઉકલતું નથી. તો એનો જવાબ આપણે પ્રશ્નમાંથી જોઈ લેશું. જેમ કે મીટર અને સેન્ટીમીટર. તો પેલા 30 મીટર અને 10 સેન્ટીમીટર કાપડ હતું. એમાં આપણે એડ કરવાનું છે 27 મીટર અને 10 મીટર કાપ્યું. તો કુલ કેટલું થશે? તો કે અહીંયા 3 અને 0 એટલે કે 3 મીટર કાપડ વધે છે. આગળ જોઈએ પાંચમો પ્રશ્ન. તો કે આકાશ પાસે 6.85 રૂપિયા હતા. તેને 4.30 રૂપિયાની ચોકલેટ ખરીદી. તો આકાશ પાસે કુલ કેટલા પૈસા વધ્યા, કેટલા રૂપિયા બાકી રહ્યા? તો એની ગણતરી આપણે ત્યાં જગ્યાના અભાવે ત્યાં નથી કરી શક્યા. તો આપણે એની ગણતરી અહીંયા કરીએ છીએ. પ્રશ્ન 3.5. આકાશ પાસે કુલ 6.85 રૂપિયા હતા, 4.30ની ચોકલેટ ખરીદી. તો આને બાદબાકી કરતા આપણી પાસે વધશે 2.55 રૂપિયા બાકી રહ્યા. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે પાર્ટ 2 એટલે કે પ્રશ્ન 1, 2 અને 3
એ ત્રણેયના ઉકેલામાં આપણે શોધ્યા છે, મેળવ્યા છે. તો આશા રાખું છું કે આપને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. ભાગ પહેલો જોવા માટે આપ આઈ બટન ઉપર ક્લિક કરો અથવા તો ચેનલની લિંક ઉપર જઈ અને તમે મેળવી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ.